જય શ્રી કૃષ્ણ। 84 વૈષ્ણવોની વાર્તામાં 31મી વાર્તામાં જગન્નાથ જોશીના ભાઈ છે નરહર જોશી અને એમની વાર્તા આજે તમને કહી રહ્યા છીએ। તો નરહર જોશી છે એ ખરેખર મહાપ્રભુજીના કૃપાપાત્ર ભગવદીય છે અને એક વખત તેઓ છે એ જગન્નાથરાયજીના દર્શન કરવા માટે પુરુષોત્તમ ક્ષેત્રમાં જાય છે વૈષ્ણવ જગન્નાથરાયજીના દર્શન અર્થે। અને આગળ ચાલતા ચાલતા એક જગ્યાએ તેઓ મુકામ કરે છે અને ત્યાં સ્નાન કરી રસોઈ કરી ઠાકોરજીને ભોગ ધરે છે વૈષ્ણવો। અને એવા સમયે એક બાળક છે ઝાડ ઉપરથી નીચે આવે છે, 10 વર્ષનું બાળક છે અને આગળ આવી અને નરહર જોશી છે એમની સામે હાથ છે એ લાંબો કરે છે, પસારે છે। નરહર જોશી વિચાર કરે છે કે આ નાનું બાળક અત્યારે અહીં ક્યાંથી આવ્યું હશે અને તરત જ છે એવું વિચારે છે કે આ મારી પાસે કંઈક માગી રહ્યું છે। એટલે તેઓ 2 રોટલી છે એ ઘીમાં ચોપડી ઉપર દાળ આપે છે અને બાળક છે એ ત્યાંથી તરત જ અંતર્ધ્યાન થઈ જાય છે અને પછી પોતે છે એ જગન્નાથરાયજીના દર્શનાર્થે હવે આગળ ચાલવા લાગ્યા છે। આગળ ચાલતા ચાલતા બીજે દિવસે જ્યાં મુકામ કરે છે ત્યાં પણ તેઓ સ્નાન કરે છે અને સેવામાં પધારે છે, પ્રભુને શ્રૃંગાર કરે છે, રસોઈ કરી અને ભોગ ધરે છે। અને એ સમયે પછી એ આ બાળક જે છે જે એમને ગઈકાલે મળ્યું હતું એ જ બાળક છે આજે આંબલીના ઝાડ ઉપરથી નીચે ઉતર્યું અને કંઈ પણ બોલ્યા વગર મૌન રહી અને એમની આ સામે છે એ હાથ લાંબો કરે છે। એટલે આ વખતે એમના મનમાં એવી શંકા થાય છે કે આ બાળક અચાનક કઈ રીતે અહીંયા, અને જો એ ભગવત સ્વરૂપ હોય તો પછી પ્રસાદી કઈ રીતે આપવું, જો એ ભગવત સ્વરૂપ હોય તો। એટલે આ વખતે કંઈ પણ આપતા નથી, એટલે બાળક છે ત્યાંથી ચાલ્યું જાય છે અને તરત જ એ પોતાના જે ભાઈ છે જગન્નાથ જોશી એમને ઠાકોરજી કહે છે કે આજ હું તમારા ભાઈ આગળ ગયો તો, મેં હાથ લાંબો કરીને માગ્યું પણ એને મને કાંઈ આપ્યું નહીં। એટલે તરત જ જગન્નાથ જોશીએ વાર તિથિ બધું વ્યવસ્થિત લખી નાખ્યું કે આ કયો દિવસ છે એમ, કે જ્યારે મળશે ત્યારે અવશ્ય પૂછીશું, એ અર્થે એમને કરી નાખ્યું। અને પછી તો પોતે આગળ જગન્નાથરાયજીના દર્શન કરી આવે છે અને પોતાને ગામ પાછા ફરે છે। પોતાને ગામ પાછા આવ્યા એટલે માતાને મળે છે, ભાઈને મળે છે અને ફરી બંને ભાઈઓ છે પ્રસન્ન થઈ સ્નાન વગેરે કરી અને પ્રભુની સેવામાં પધારે છે। ત્યારે જગન્નાથ જોશી છે આ નરહર જોશીને પૂછે છે કે તમે જ્યારે જગન્નાથરાયજીના દર્શને જતા હતા તો આ સમયે તમે આ જગ્યાએ ત્યાં પડાવ કર્યો હતો અને ત્યાં કોઈ બાળક આવીને તમારી પાસે કંઈ માંગ્યું હતું? તો કે હા, આગલે દિવસે આવ્યા હતા ત્યારે તો મેં એને 2 રોટીને દાળ આપ્યા પણ બીજે દિવસે ન આપ્યા। તો કે કેમ ન આપ્યું? એ આપણા ઠાકોરજી જ હતા અને તમે એને કંઈ ન આપ્યું? તો કે મારા મનની અંદર છે એવો સંદેહ થયો કે પ્રસાદ છે કેવી રીતે ગ્રહણ કરાવું। તો કે આ તો મહાપ્રભુજીનો માર્ગ છે એટલે એમાં ક્યારેય પણ શંકા કરવી નહીં। આપણે જ્યારે મહાપ્રભુજીને પ્રથમ વખત જ્યારે દંડવત કરવા ગયા હતા ત્યારે માતાએ આપણને જે મોહર આપી હતી એ આપણી પાસે કેમ સામે ચાલીને માગી લીધી હતી મહાપ્રભુજીએ, તો આ ઈ માર્ગ છે કે તો ત્યારે તમારે આવું નહોતું કરવાની જરૂર અને ક્યારેય પણ આ પ્રકારનો સંદેહ છે એ કરવો નહીં, એમ છે એમણે જણાવે છે। અને એક વખત તો નરહર જોશી છે એ અલાળા ગામમાં જ્યાં તેમના યજમાનો રહેતા હતા ને એની ત્યાં ગયા। એટલે એના યજમાન છે ને એ મહીધર દેસાઈ અને એની બેન છે ફૂલબાઈ, એ ત્યાં રહેતા હતા। એટલે ત્યાં ગયા અને એને એમ કીધું કે તમે શ્રી ગુસાઈજીના સેવક થાવ, તો કે તમે ગુસાઈજીને અલીણામાં પધરાવો એટલે અમે એના સેવક થાય। એટલે નરહર જોશી છે એ ગુસાઈજીને વિનંતી કરે છે અને અલાણા ગામમાં પધરાવે છે। પછી તરત જ જગન્નાથ જોશી અને આ નરહર જોશી છે એ એમના યજમાનને કહે છે ફૂલબાઈને એને કે ગુસાઈજી પધાર્યા છે તો તમે અવશ્ય પધારો। એટલે તેઓ છે ગુસાઈજી પાસે જઈ અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને એમ કહે છે કે શ્રી ગુસાઈજીની સન્મુખ જઈએ છીએ તો કાંઈ એમને તો થોડાક એમને વિદાય કરે, કંઈક તો જોઈએ ને એમ। તો કે તમે એકઠી થોડીક મોહરો કે કંઈ હોય
રૂપિયા એ એકઠા કરો અને પછી આ પ્રકારે તમે છે એ શ્રી ગુસાઈજીને તમારે ઘરે પધરાવો. એટલે ગુસાઈજીને એમને ઘેર પધરાવે છે અને ગુસાઈજી છે એ બધા જ ને એમના કુટુંબી સભ્યોને છે એને નામ નિવેદન છે એ કરાવડાવે છે. અને પછી ગુસાઈજી તો પોતે દ્વારકા પધારે છે અને નરહર જોશીની ખેરાડુ એના ગામમાં પધારે છે. પછી એક વખત પોતે છે એ અલીણા ગામમાંથી નીકળી ગયા અને થોડાક દિવસો થયા ત્યાં અલીણા ગામની અંદર છે ને આગ લાગી અને તે દિવસે છે નરહર જોશી તો ખેરાડુમાં તળાવ ઉપર સ્નાન કરી અને નિત્યકર્મ કરી અને હાથમાં તુલસી અને ફૂલની છાબ લઈ જારીજીને બધું લઈ અને આવતા હતા. તે વખતે અને અચાનક એવી અંતઃસ્ફુરણા થઈ કે અલાણા ગામની અંદર છે અલીણા ગામમાં એ તો અગ્નિનો ઉપદ્રવ થયો છે અને ત્યાં આગ લાગી છે. એટલે તરત જ એણે શું કર્યું કે જે તુલસી હતા એ તુલસી દળની ફરતે છે એ જે જારીજી હતું એનું જળ છે લઈ અને જલની ધારા છે એ કરી છે વર્તુળાકાર કુંડાળાકાર અને અલીણા ગામની અંદર તરત જ અગ્નિનો ઉપદ્રવ હતો એ શાંત થયો. અગ્નિ છે એ શમી ગઈ અને પછી તેઓ આ બધું લઈ અને એના ઘરે આવે છે. પણ અલીણા ગામની અંદર જે એના યજમાન હતા ને એનું ઘર ને હવેલી ને બધું બચી ગયું. એ અગ્નિથી એનાથી કોઈ એને હાનિ થઈ નહીં. અને નરહર જોશી છે એ આવ્યા એટલે ફૂલબાઈએ તેમને કહ્યું કે અહીંયા તો બહુ ઉપદ્રવ અગ્નિનો થયો હતો પણ એમાં અમને તો કંઈ કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નહીં. ઘર પણ એમનેમ જ છે, હવેલી પણ એમનેમ જ છે. ખરેખર આ ગુસાઈજીનો પ્રતાપ છે એ કે ગુસાઈજીનો પ્રતાપ છે થયો એટલે અમે બધા સહસલામત છીએ. આમ ગુસાઈજી તો પરમ કૃપાલુ છે એવું કહે છે નરહર જોશીને. પછી નરહર જોશી છે એ બધી જ વાત છે એના ભાઈ જગન્નાથ જોશીને પણ જણાવે છે કે હું તો મને અંતઃસ્ફુરણા થઈ કે અલીણા ગામની અંદર છે આગ લાગી ત્યારે મારી હાથની અંદર તુલસી દળ હતું એ કે અને જારીજી જલ હતા એટલે મેં છે ત્યાં અગ્નિ છે એ બુઝાવવા માટે તુલસી દળને વચમાં રાખી અને ફરતે વર્તુળાકાર છે આ જલની ધારા કરી એટલે ત્યાં અગ્નિ છે એ શમી ગયો. આમ પ્રભુના પ્રતાપથી આવું થયું કે તો જગન્નાથ જોશી કે આવી હઠ આપણે ક્યારેય કરાય નહીં. પ્રભુની ઈચ્છાથી બધું સર્વ કંઈ સારું જ થાય અને આવું આપણે ન કરવું જોઈએ. એટલે એને કહ્યું કે એ લોકો તો હમણાં જ શ્રી ગુસાઈજીના સેવક થયા હતા અને જો આવું થાય તો એનો જે ભાવ છે એ કદાચ ડગી જાય તો શું થાય, એટલા માટે થઈને મેં આવું કર્યું છે. એટલે બંને ભાઈઓ અંદર હસવા લાગ્યા અને કહ્યું કે પ્રભુ ઈચ્છા છે એ સર્વોપરી છે પણ આપણે આવી હઠ કરવી જોઈએ નહીં. આમ છે એ નરહર જોશી એવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા અને તેમને પરમાર્થ માટે બીજાના સારા અર્થે આવો ચમત્કાર કર્યો હતો વૈષ્ણવ. અને એવા એ પ્રતાપી હતા કે જેના પર શ્રી મહાપ્રભુજીની આવી કૃપા રહેતી હતી. તો માતૃશ્રી તથા તેમના છોટા ભાઈ જગન્નાથ જોશી એ બધાય આ મહાપ્રભુજીના સેવક હતા વૈષ્ણવો અને કૃપાપાત્ર સેવકો કહેવાય. તો વૈષ્ણવો તમને બધાને આમાં જે વૈષ્ણવ છે એમની વૈષ્ણવતાના ભારોભાર દર્શન થયા, એનો પ્રતાપ બલથી તમે બધા જાણકારી પ્રાપ્ત કરી. તો વૈષ્ણવો તમને આ વાર્તા કેવી લાગી? તમને આ વાર્તા પસંદ પડી હોય ને તો અવશ્ય લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને બીજી વાર્તાઓ સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.